કપડવંજ તાલુકાના પૂર્વ વિસ્તારમાં ગાળામાં આવેલા ગામોના રોડ ઉપર ઘીસીઓ પડતા અને સીલકોટ ઉખડી જતા વાહન ચાલકોને હાલાકી। કપડવંજ તાલુકાના ગરોડ અંતિસરથી બોરડીના મુવાડા ગામ રોડ માર્ગ ઉપર ઘીસીઓ ઉપસી આવી છે અને સીલકોટ ઉખડી જવા પામ્યો છે। બિસ્માર રોડ ચાડી ખાય છે। આ રોડ ઉપર દ્વિચકી વાહનો ચલાવવા માન મારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે। આ ડામરના રોડ ઉપર સિલકોટ ઉખડી ગયાથી અને લીસોટા પડી જવાથી જાણે રોડ નવી જ ડિઝાઇન દોરી હોય તેવા નવા રોડની ઘાટ દેખાઈ રહી છે। કપડવંજ તાલુકાના દનાદરા ગામ પાસે કાળાજીના મુવાડા ગામે રોડ માર્ગ ઉપર આજ દશા જોવા મળી રહી છે। આવા રોડ ઉપર ઠેર ઠેર લીસોટા અને ઘીસીઓ પડી જવાના કારણે દ્વિચકી વાહનોને ચલાવવામાં અકસ્માતનો ભય જોવા મળી રહ્યો છે। અમીનપુરા ગામની પ્રજાએ જણાવ્યું કે આવા રોડ ઉપર વાહનો ચલાવવા માન વાહનોની દશા કફોડી બની રહી છે। મેન્ટેશન ખર્ચમાં વધારો, મુસાફરો ને લોકો પરેશાન, જનતા ત્રસ્ત, વહીવટી તંત્ર મસ્ત છે। કોઈ પણ દ્વિચકી વાહન ચાલકને રાત્રિ દરમિયાન વાહન ચલાવવા માન અકસ્માત સર્જાય તેવો ભય વધી રહ્યો છે। રાત્રે વાહન ચલાવવા માન રોડ બરાબર જોઈ શકાતો નથી અને અકસ્માતોનો ભય રહે છે। સમય અને નાનાનો વ્યયને વાહનોનું મેન્ટેશન પણ વધતું જાય છે। ઉબડ લીસોટાવાળો રોડથી લોકોને હાલાકી આવા રોડની મરમત કકે સમારકામ કરવાના આવે તેવી લોકોની માંગ છે। ખરોજ જવા માટેની વસ્તુ જે વસ્તી અંતિસરી અંતિસરથી ખરોજ જવા માટે જે ડામરો બનાવવા આવે છે એના વિશે તમારે શું કહેવું છે? અંતિસરથી ખરોળ રોડ જે બનાવવામાં આવ્યો એમાં અમને એવું લાગે છે કે ભ્રષ્ટાચાર થયો એવું લાગે છે। જે ધારાધોરણ પ્રમાણે જે માલ સામાન વપરાવો જોઈએ તે માલ સામાન વપરાયો નથી અને અત્યારે ઉપરની જે સિલકોટનો પગ છે એ ઉખડવા માંડ્યું છે, એટલે આનામાં તો ધ્યાન આપવામાં આવે આ રોડ ઉપર પણ। શું નામ તમારું? હસમુખભાઈ રતિલાલ પટેલ। પર્યાવરણ વિશે શું કહેતા? પર્યાવરણ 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 લાગ્યો પેલામાં